तो चलो मित्रों आगळ चर्चा करिए। तो हवेनो दाखलो सरस मजानो दाखलो छे। हवे जे आपणे दाखला भणीशुं ए अचळ प्रवेगी गतिना समीकरणो जे मैं तमने त्रण आपेला छे। v बराबर v0 प्लस at बधाने याद रही गयुं। d बराबर v0 t प्लस 1 हाफ at स्क्वेर एंड थर्ड सूत्र v स्क्वेर माइनस v0 स्क्वेर बराबर 2at। ओके अच्छा तो आ थीम ऊपर दाखलाओ आपणे गणीशुं। तो रकम ने पहला समझी लो 10 मीटर प्रति सेकंड स्क्वेर ना अचळ प्रवेग डेटानी छणावट करिए तो अहीं प्रवेग अचळ छे 10 मीटर प्रति सेकंड स्क्वेर। एक वक्त लखी दऊं अचळ प्रवेग छे। ओके ई प्रवेग धरावती एक वस्तु छे। एक वस्तु एटला प्रवेग थी जाय छे। ओके अने ई वस्तु नो वेग छे 100 मीटर प्रति सेकंड। 100 मीटर प्रति सेकंड तो अपनी पास वेग आपेलो छे 100 मीटर प्रति सेकंड। यानी कि ए वेग क्यों? तो कि ए वेग छे v0 शुरुआत नो वेग छे 100 मीटर प्रति सेकंड ना वेग थी जाय छे। तो केटला समय बाद हूँ प्रश्न पूछो टाइम केटला समय એટલે કે મને ખબર નથી કે ત્યાર બાદ તેનો વેગ બમણો થઈ જાય। ઓકે તો ઈ વસ્તુ શું થઈ? તો કે ઈ વેગ છે તમારો અંતિમ છે, આ શરૂઆતનો વેગ છે, હવે તેનો અંતિમ વેગ બમણો થઈ ગયો। કોના વેગથી? તો કે શરૂઆતના વેગથી। તો આ v એટલે એક વખત હું બધું લખીશ અંતિમ વેગ। રકમે કીધું કે બમણો થઈ ગયો તો શરૂઆતનો વેગ તો v નોટ હતું તો એનો બમણો કરતા તો આવડે 2v0 એટલે કે v0 100 હે 100 ગુણ્યા 2 200 મીટર પ્રતિ સેકન્ડ। ઓકે હવે આ સિચ્યુએશન થઈ સાહેબ, દાખલાને સમજવાની એક ક્રિયા હોવી જોઈએ। અંતિમ વેગ જાણું છું, પ્રારંભિક વેગ જાણું છું, પ્રવેગ અચળ છે, ટાઈમ શોધવાનું છે। તો કયું સૂત્ર વાપરું? આ વાપરું d બરાબર v0 t પ્લસ 1 હાફ at સ્ક્વેર। પહેલા આપણે થોડું જોઈ લઈએ, t શોધવાનો છે, પ્રવેગ છે, v0 એ મારી પાસે છે, પણ મારે d એટલે કે કાપેલું અંતર તો આ ડેટામાં નથી, આ માહિતીમાં નથી, તો આ સૂત્ર ન ચાલે। ત્યારબાદ બીજું સૂત્ર v સ્ક્વેર માઇનસ v0 સ્ક્વેર બરાબર 2ad। અરે મારા પ્રભુ, તમારે ટાઈમ શોધવાનો છે, આ સૂત્ર તો ટાઈમ ઉપર આધાર જ નથી રાખતો, તો આ ભી નહીં ચાલેગા। તો ત્રીજું સૂત્ર ચેક કર લે, v બરાબર v0 પ્લસ at। v આપેલો છે, હા v0 યસ, a યસ, t મળે તો આ સૂત્ર યુઝ થશે। આ રીતે આપણે દાખલો વિચારવાનો, પછી તમારે ફીલ કરવાની, આમ જોવાનું સિચ્યુએશન પ્રમાણે દાખલો ઓળખીને સૂત્ર યુઝ કરીશું। તો અચળ પ્રવેગી ગતિનું સમીકરણ લાગુ પડશે v બરાબર v0 પ્લસ at, v ની સ્થાને, v ની સ્થાને 200, v0 100, a આપેલો છે 10, into t આ 200 માઈનસ 100 is equal to 10t, 200 માઈનસ એટલે કે 100 is equal to 10t, यानी कि t is equal to 10 सेकंड। 10 सेकंड के बाद एनो वेग बमणो थई जशे। स्क्रीनशॉट ले लो। तो चलो मित्रों नेक्स्ट दाखला तरफ आगळ वधीए छीए। अच्छा दाखलो आ मुजब छे, कोई एक बळ छे, बळनी असर हेठळ एक पदार्थ स्थिर स्थितिमांथी, एक शब्द अगत्यनो के जो पदार्थ स्थिर होय, मानो के आ भाई फिजिक्स मेन स्थिर छे, स्थिर होय तो एनो प्रारंभिक वेग, प्रारंभिक वेग v0 थी दर्शावाय, केटलो लेशो 0, कारण के तमने कीधुं के भाई स्थिर छे। ओके અને ટાઈમની શરૂઆત એ ક્યાંથી થતી હોય? ઝીરો સે, એટલે હું એમ કહી શકું કે ઝીરો સેકન્ડે ભાઈનો પ્રારંભિક વેગ ઝીરો છે, એટલે સ્થિર સ્થિતિ અગત્યની છે, એમાંથી પ્રવેગી ગતિ કરે છે। ઓકે એટલે કે એનો પ્રવેગ કોન્સ્ટન્ટ થઈ ગયો। ઓકે પ્રવેગ ઇઝ કોન્સ્ટન્ટ, પ્રવેગી ગતિ કરે છે, જો તેનું પ્રથમ 10 સેકન્ડ દરમિયાન
કાપેલું અંતર એ લોકોએ એસ વન કીધું. મને ટાઈમ આપ્યો 10 સેકન્ડ, ત્યારે મને અંતર શોધવાનું કીધું એસ વન. પછી બીજો ભાગ કીધો, અને પ્રથમ 20 સેકન્ડ દરમિયાન કાપેલું અંતર એસ ટુ હોય તો એસ વન અને એસ ટુ નો ગુણોત્તર શોધો. બીજી વખત મને શું કીધું, આપેલો કેસ હતો. રકમ સમજાવું દોસ્તો, બીજી વખત મને ટાઈમ આપ્યો પ્રથમ 20 સેકન્ડ, 0 થી 20, પ્રથમ 20 સેકન્ડમાં કાપેલું અંતર એસ ટુ. પછી મારે એસ વન મળી જશે, એસ ટુ મળી જશે, પછી બે નો ગુણોત્તર શોધવાનો છે. ઓકે, પ્રવેગ ઇઝ કોન્સ્ટન્ટ. આપેલ દાખલામાં પ્રવેગ અચળ છે. ઓકે, પ્રારંભિક સ્થિતિ સ્થિર સ્થિતિમાંથી ગતિની શરૂઆત કરે તો સરસ મજાની ગણતરી સ્ટાર્ટ કરી. અહીં પ્રવેગ અચળ છે, એ ઇઝ ઇક્વલ ટુ અચળ, ગુપચુપ બેઠો છે પ્રવેગ. ફર્સ્ટ કેસ, સ્થિર સ્થિતિ, પ્રારંભિક વેગ 0. બધા ભાઈઓને સમજાયું? પેલા ભાગ માટે દાખલો કરી, પ્રથમ 10 સેકન્ડ માં કાપેલું અંતર એ લોકોએ ડી નથી વાપર્યું, એસ વાપર્યું, યાની કે એસ વન જોઈએ છે, ટી આપ્યું, ડી જોઈએ છે. તો કયું સૂત્ર લાગશે ભાઈ? તો કે ડી બરાબર વી જીરો ટી પ્લસ 1/2 એટી સ્ક્વેર. તમારે બે વખત ટ્રાય કરવાની, ત્રણેય સૂત્ર યુઝ કરવાના, જોવાનું કયું મેચ થાય. ડી ને બદલે એસ વન, વી જીરો ની જગ્યાએ 0, તો 0 ઇન્ટુ ટી એટલે 0 પ્લસ 1/2. પ્રવેગ અચળ છે, ટાઈમ આપી છે 10 સેકન્ડ, 10 નો વર્ગ 100, એટલે કે એસ વન ઇઝ ઇક્વલ ટુ 100/2 એટલે 50 ઇન્ટુ એ. એક જવાબ વાળા દોસ્તો એસ વન આવી ગયું. કેસ ટુ, કેસ ટુ, કેસ ટુ શું કીધું, કન્ડિશન તો એ સ્થિર સ્થિતિ છે એટલે પ્રારંભિક વેગ 0, પ્રવેગ અચળ છે, ટાઈમ કેટલો કીધો છે 20 સેકન્ડ, કાપેલું અંતર એસ ટુ શોધવાનું છે. સૂત્ર પહેલા રજૂ કરો, ડી બરાબર વી જીરો ટી પ્લસ 1/2 એટી સ્ક્વેર. ડી ને બદલે એસ ટુ, વી જીરો તો 0 છે છોકરાઓ, એટલે આ ભાગ 0 પ્લસ 1/2, એ તો અચળ છે, ડી 20, 20 નો વર્ગ 2 નો વર્ગ 4 એટલે કે 400 400/2 યાની કે 200. હવે મારે શું શોધવાનું છે, બંનેનો રેશિયો. તો ગુણોત્તર મારે શોધી દેવાનો હતો એસ વન ના છેદમાં એસ ટુ. એસ વન મારી પાસે 50 a, 50 a ના છેદમાં એસ ટુ મારી પાસે 200 a, 200 a. એક્સેલરેશન ઓર એક્સેલરેશન કેન્સલ, 1/4, કારણ કે 50 ચોક 200, તો એસ વન ના છેદમાં એસ ટુ ઇઝ ઇક્વલ ટુ 1/4. એને સરસ રીતે લખવું હોય તો એસ ટુ ચોકડી ગુણાકાર કરી નાખો, તો એસ ટુ એકા એસ ટુ બરાબર 4 એસ 1, આપી એનો આન્સર. જોઈ લો, આવડી ગયું? અચ્છા, સ્ક્રીનશોટ લે લો. ચાલો મિત્રો નેક્સ્ટ દાખલો. એક કાર, સિચ્યુએશન મગજમાં બનાવો. કોઈ એક કાર છે સ્થિર સ્થિતિમાંથી, એટલે એનો પ્રારંભિક વેગ 0 છે. ડેટા પહેલા કમ્પ્લીટ કરીએ. પ્રારંભિક વેગ v00, સ્થિર સ્થિતિમાંથી નિયમિત પ્રવેગ છે એટલે કે અચળ પ્રવેગ. ઓકે, નિયમિત પ્રવેગથી ગતિ કરીને 2 સેકન્ડમાં ટાઈમ આપી દીધો, 2 સેકન્ડમાં. તો t બરાબર, આ તો સમજાવો, t બરાબર 0 સેકન્ડે તો ભાઈની પોઝિશન શું હતી, ભાઈ સ્થિર હતા. પછી 2 સેકન્ડ ગઈ એટલે ભાઈ 2 સેકન્ડમાં 144 કિલોમીટર/અવરની ઝડપ પ્રાપ્ત કરે છે. તો કે વી અંતિમ ઝડપ 144 કિલોમીટર/અવર. હવે અહીંયા દરેક ધ્યાન આપે, આ ટાઈમ સેકન્ડમાં હતો, ઝડપ જુઓ કિલોમીટર/અવર ન ચાલે, અને આપણે ફેરવવું પડશે. દરેકને શીખવાડું, 144, 1 કિલોમીટરના મીટર તો આવડતા હશે, 1 કિલોમીટરના મીટર, કિલોમીટરના મીટર 1000 મીટર, ન હોય તો જરાક જોઈ લેજો, ન આવડતું હોય તો. પછી હું આ શીખવાડીશ, અલગ સેક્શન છે, ચેપ્ટર 2માં આવે છે, એટલે 1 કિલોમીટરના મીટર 1000 મીટર. પછી બીજો સંબંધ,
આ જરાક એ તમારી બુકમાં સરસ રીતે લખી નાખજો, એક મીટર ના સેન્ટીમીટર સો લખી લેજો, આ એક મીટર ના સેન્ટીમીટર સો, પછી એક કલાક ની સેકન્ડ, એ તો મેં સમજાવેલું બધાને આવડતું હોય, 3600 સેકન્ડ, ઓકે યસ. તો હવે જો આ કિલોમીટર ને મીટર માં ફેરવું એટલે 1000/3600, રેડી. પછી હું શોર્ટકટ આપું, જો આ બે મીંડી વહી ગઈ, આનું સાદુરૂપ આપું તો 144, અહીંયા 5, 5 દુ 10, એક વખત શાંતિથી જોઈ લો, 18 દુ 36, 2 2 વયા ગયા, એટલે 144 × 5/18. હવે એકમ શું આવશે? મીટર, કારણ કે તમે કિલોમીટર ને મીટર માં ફેરવી, કલાક ને સેકન્ડ માં. હવે તમે એટલી વસ્તુ સોલ્વ કરી શકો, હા, તો કિલોમીટર બાય અવર ને મેં મીટર પ્રતિ સેકન્ડ માં ફેરવા. બીજું ઉદાહરણ આપું, માની લો કે 300 કિલોમીટર પ્રતિ અવર છે બચાવ, એને મીટર પ્રતિ સેકન્ડ માં ફેરવો, તો વેગડસર ની શોર્ટકટ સાંભળો, 300 કઈ નહીં કરવાનું, આવું કિલોમીટર બાય અવર ને કેમાં ફેરવવાના, સાંભળ્યું તું તમે, મીટર પ્રતિ સેકન્ડ માં, તો કઈ નહીં, 5/18, બસ જે આંકડો હોય ને મીટર પ્રતિ સેકન્ડ માં તમારે ફેરવો હોય તો 5/18, ને ચૂપચાપ મીટર પ્રતિ સેકન્ડ. કા સાહેબ આ તમને કેમ ખબર પડી? અરે મારા પ્યારે વિદ્યાર્થીઓ, કિલોમીટર ના મીટર 1000, એક કલાક ની સેકન્ડ 3600, બે મીંડી વહી ગઈ, 5 દુ 10, 18 દુ 36, 5/18. કોઈ પણ આંકડા ને હજી એક સમજાવી દઉં, સમજાવી દો સાહેબ, માનો કે 72 કિલોમીટર પ્રતિ અવર એને મીટર પ્રતિ સેકન્ડ માં ફેરવો, શોર્ટકટ 72 × 5/18 મીટર પ્રતિ સેકન્ડ, કેટલું સહેલું, ઓકે ઓકે. ચાલો નેક્સ્ટ મુદ્દો, પછી આનું સાદુરૂપ તમે આપી શકશો, આનું સાદુરૂપ તમે આપી શકશો, ઓકે. તો આ મારી પાસે વેગ આવશે 40, આનું તમે હિસાબ કરશો એટલે 40 મીટર પ્રતિ સેકન્ડ, ઓકે. 18 × 144 થવું જોઈએ, અચ્છા યસ. હાલો આ વી આવી ગયો, પ્રારંભિક ઝડપ, આ આવી ગઈ અંતિમ ઝડપ. અહીં સુધી રકમ પૂરી કરી, 144 કિલોમીટર બાય અવર ની ઝડપ પ્રાપ્ત કરે છે તે માટે એને સમય 2 સેકન્ડ લાગે છે, તો તમને પૂછ્યું કાપેલું અંતર શોધો કેટલી સેકન્ડમાં, વાત કરવાની છે 2 સેકન્ડમાં કાપેલું અંતર શોધવાનું છે. એ ભાઈ સમજાય? યસ, કારણ કે 2 સેકન્ડમાં હું એક કહેવા જાઉં છું, ન સમજાય તો આ ભાઈ t=0 એ તો સ્થિર સ્થિતિમાં હતા, પ્રારંભિક વેગ 0 હતો, પછી 2 સેકન્ડે એ ભાઈ ઇધર પહોંચ્યા, 2 સેકન્ડ પછી એનો વેગ તમને આપેલો છે 40 મીટર પ્રતિ સેકન્ડ. તમે સમજો, તમને બી આવડશે. તો એ 2 સેકન્ડમાં એને કંઈક અંતર તો કાપ્યું હોય ને મારા પ્રભુ, હે, એ કામ કરવાનું છે, સમજી સમજીને કરજો. તો એટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે હું શું કરીશ, 2 સેકન્ડમાં કાપેલું અંતર શોધીશ. તો મારી પાસે સૂત્ર છે d = વાત સાંભળજો, d = v0t + 1/2 at² આ તો બધાને યાદ છે, ડી મારે શોધવાનો છે, વી જીરો તો 0 છે, ટી આ મૂકીશ તો 0 થઈ જશે. તમે વાત સમજો, ડી ડી એટલે ડી, વી 0 0 એટલે આખું પદ આ 0, વાત સમજો 1/2, એ તમારી પાસે ક્યાં, એ એટલે પ્રવેગ, ક્યાં, તો પ્રવેગ નથી, ટી, તો ટી તો મને ખબર છે મારે કેટલી સેકન્ડમાં અંતર શોધવાનું, 2 એટલે 2 નો વર્ગ 4. તમે હું જુઓ તો d = 4 ને 2 અહીંયા કેન્સલ થશે એટલે ઉપર 2a, આ તો હવે તમારી પાસે એ તો હોવો જોઈએ ને, એટલે આ મેં દાખલો મૂકેલો, એ તો હોવો જોઈએ ને, એ એટલે પ્રવેગ, તો પ્રવેગ તમારે શોધવો પડે. આમ વિચારવાનું, તો હવે પ્રવેગ શોધવા માટે તમે શું કરશો? તો કઈ નહીં ભાઈ, વિચારીશ v00 છે, 2 સેકન્ડમાં વાત આપી, અંતિમ વેગ મને ખબર છે, તો કરલો દુનિયા મુઠ્ઠી મેં, v = v0 + at, રામબાણ ચલાવો, વી કેટલો છે 40, v00 એ ખબર નથી, ટી કેટલી સેકન્ડ, 2, તો 40 = 2a, 20 × 40 a = 20 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. હવે એ અહીંયા રજૂ કરી દો,
એટલે 2 ઇન્ટુ એ એ બોલે તો 20 અને 20 તો 40 મીટરનું અંતર કાપે છે આ રીતે આ દાખલો થશે સ્ક્રીનશોટ લે લો ભાઈ ઓકે આ રીતે દાખલો તમે કરી શકશો રેડી સ્ક્રીનશોટ લે લો ચાલો મિત્રો નેક્સ્ટ દાખલો મોસ્ટ આઈએમપી વારંવાર આ દાખલો પૂછાતો આવ્યો છે આમાંથી ઘણા બધા દાખલાઓ બને છે સિચ્યુએશન કોઈ એક પદાર્થ સ્થિર સ્થિતિમાંથી પોતાની ગતિની શરૂઆત કરે છે તો મેં આકૃતિ પણ તમારા માટે રાખી એક પદાર્થ છે સ્થિર સ્થિતિમાંથી ગતિની શરૂઆત કરે પ્રારંભિક વેગ 0 છે અને સ્થિતિની શરૂઆત કરી એક એક કાર x જેટલા અચળ પ્રવેગ ઓકે એટલે આ ભાઈ નો પ્રવેગ આપેલો છે x જેટલો અચળ સાંભળજો આ વાક્ય રચના સાંભળો x જેટલો અચળ પ્રવેગ એટલે પ્રવેગ a બરાબર x આપેલો છે અને આ એટલા પ્રવેગથી ગતિ કરે છે ઓકે એટલે અહીંયા પહોંચ્યો ભાઈ x જેટલા અચળ પ્રવેગથી ગતિ કરી એ પોઈન્ટે પહોંચી પછી તે y પ્રતિ પ્રવેગ તમારે સમજાવવું પડશે ને પ્રતિપ્રવેગ ને લીધેલું પ્રતિપ્રવેગ એટલે ગતિનો વિરોધ અથવા તો ઋણ પ્રવેગને પ્રતિપ્રવેગ કહી શકાય અથવા તો આપણા વેગમાં ઘટાડો થતો હોય એને આપણે પ્રતિપ્રવેગ કહીએ છીએ ઓકે તો બીજી સ્થિતિ મને રકમ વારે આપી વાય પ્રતિપ્રવેગ તો y જેટલા પ્રતિપ્રવેગ થી અહીંથી ભાઈ નો પ્રતિપ્રવેગ a બરાબર થઈ ગયો માઇનસ y અને આ ભાઈ અથવા આ કાર અહીંયા પહોંચી ગઈ ક્લિયર અહીંયા પ્રતિપ્રવેગ છે પ્રતિપ્રવેગ ને સાહેબ માઇનસ થી બતાવવો પડશે કારણ કે e આપણા વેગમાં ઘટાડો કરે છે આપણી ગતિનો વિરોધ કરે છે y પ્રતિપ્રવેગથી ગતિ કરે છે ઓકે આ સિચ્યુએશન હતી અને અંતે સ્થિર થઈ જાય અહીંયા ભાઈ સ્થિર થઈ જાય b પોઈન્ટ કહી દે અહીંયા ભાઈ સ્થિર થઈ ગયા ઓકે હવે વસ્તુ સમજવાની છે અંતે સ્થિર થઈ જો આ દરમિયાન લાગતો કુલ સમય t હોય અહીંથી ગતિની શરૂઆત કરી ઈધર ખતમ થઈ તો આનો ટોટલ ટાઈમ કુલ સમય t આપ્યો સમજો બચાવ અચ્છા કુલ સમય t હોય તો આ ભાઈનો અથવા તો કારનો મહત્તમ વેગ શોધો ઓકે ઓકે હવે આમાં આપણા ઉપર છે કારનો મહત્તમ વેગ એટલે એને લખાય v max આ શોધવાનું છે ઓકે અહીંયા બે સિચ્યુએશન બને છે જુઓ આ પહેલો કેસ મસ્ત તમને દાખલો ગણાવી દઉં આ બીજો કેસ બે અલગ અલગ બાબત છે ઓકે આનો ટાઈમ આપણે ધારી લેશું કે t1 અને આ ટાઈમ આપણે કહી દીધું t2 અને ટોટલ ટાઈમ એટલે તમને એક વિચાર આવી ગયો કે t1 પ્લસ t2 ઓકે વિચારવાનો છે અહીંયા ભાઈ સ્થિર હતા એટલે એનો પ્રારંભિક વેગ 0 પછી ભાઈએ મોટરસાયકલ ઉપર કે એની કારમાં લીવર આપ્યું હશે દેશી ભાષામાં એટલે ભાઈની સ્પીડ હશે કારણ કે અહીંયા પ્રવેગ છે શાંતિથી આ દાખલો સમજો અહીંયા પ્રવેગ છે પ્રવેગ એટલે વેગમાં બદલાવ થાય વેગમાં સતત વધારો પ્રવેગનો એક અર્થ હું સમજાવું બહુ મજા આવે જો પ્રવેગ એમ લખ્યો હોય ને સાંભળજો 2 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર પ્રવેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર આનો અર્થ શું થાય એ તમે સમજી લ્યો ને એટલે પ્રવેગ મસ્ત થઈ જાય આનો અર્થ એ થાય કે દર એક સેકન્ડે વેગમાં 2 મીટર પ્રતિ સેકન્ડનો વધારો થાય દર એક સેકન્ડે એના વેગમાં 2 મીટર પ્રતિ સેકન્ડનો વધારો થાય
वरी पाछी एक सेकंड गई ने तो एनो वेग 2 मीटर प्रति सेकंड वधी गयो छे, वरी एक सेकंड गई हशे ने एटले वरी एनो वेग 2 मीटर प्रति सेकंड वधी गयो छे, फरी एक सेकंड गई ने तो एना वेग मां 2 मीटर प्रति सेकंड नो वधारो थयो। आ एनो अर्थ छे। दाखला तरीके तमने कोई एम आपे के प्रवेग 3 मीटर प्रति सेकंड स्क्वेर, तो दर एक सेकंडे एना वेग मां 3 मीटर प्रति सेकंड नो वधारो थयो। एक सेकंड गई एटले वेग 3 मीटर प्रति सेकंड वधी गयो, ફરીથી એક સેકન્ડ ગઈ તો એનો વેગ 3 મીટર પ્રતિ સેકન્ડ વધી ગયો। આ એનો એક અર્થ છે, એ ખાસ સમજવાનું। ઓકે, અહીંયા પ્રવેગ છે, અહીંયા પ્રતિપ્રવેગ છે, કારનો મહત્તમ વેગ, અહીંથી ભાઈ બ્રેક મારે છે કારણ કે પ્રતિપ્રવેગ એટલે ઘટતો હશે વેગ। હવે તમને આમ લખેલું હોય એ બરાબર માઇનસ 3 ચોખવટ કરો એટલે આને તમે શું કહેશો, પ્રવેગ કે પ્રતિપ્રવેગ? પ્રતિપ્રવેગ, કારણ કે આ ઋણ પ્રવેગ છે, ઋણ પ્રવેગ ને પ્રતિપ્રવેગ કહેવાય। હવે આનો અર્થ શું થાય, દર એક સેકન્ડે એના વેગમાં 3 મીટર પ્રતિ સેકન્ડનો ઘટાડો થાય છે, માઇનસ ઘટાડો બતાવે। તમને આમ લખીને આપી કે એ બરાબર માઇનસ 6 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર। પહેલા તો ઓળખો પ્રવેગ કે પ્રતિપ્રવેગ, પ્રતિપ્રવેગ કારણ કે ઋણ છે, તો દર એક સેકન્ડે એમાં 6 મીટર પ્રતિ સેકન્ડનો ઘટાડો થાય એટલે એની સ્પીડ ઘટે। આ ક્લિયર થઈ ગયું? અચ્છા, હવે મારે જે ચર્ચા કરવાની છે એ ખાસ સાંભળો। તો અહીંયા ભાઈ કાર ગઈ, તમને આખી સિચ્યુએશન સમજાવું છું। હવે આ એ પોઈન્ટ ઉપર ભાઈ બ્રેક મારવાનું અહીંથી સ્ટાર્ટ થયું કારણ કે અહીંથી પ્રતિપ્રવેગ છે, તો અહીંયા મેં ધારી લીધો કે એનો વેગ મેક્સિમમ હશે, એ તો સ્વાભાવિક છે ને, વેગ મેક્સિમમ પછી એ બ્રેક મારે છે। તો આ સિચ્યુએશન ભાઈ મિત્રો બે કેસ છે, આપણે મહત્તમ વેગ જોઈએ તો પેલો કેસ આપણે ઉપાડીએ, પેલો કેસ ઓ થી એ નો કેસ 1, એમાં આપણે સમીકરણ લગાડીએ તો મને પ્રવેગ ખબર છે, સમય t1 છે, સ્થિર સ્થિતિ પ્રારંભિક વેગ 0, આના માટે આ અંતિમ વેગ થશે કારણ કે કેસ 1 એટલે ઓ થી એ, સમજો ઓ થી એ આ પ્રારંભિક વેગ, આ અંતિમ વેગ થયો આના માટે। હવે બરોબર, તો હું સૂત્ર વાપરીશ, વી બરાબર v0 પ્લસ at, જોઈ લો તો v એટલે અંતિમ વેગ, અંતિમ વેગ કેટલો છે v મેક્સિમમ, પ્રારંભિક વેગ 0, પ્રવેગ કેટલો આપ્યો x, ટાઈમ કેટલો લાગ્યો t1, તો v મેક્સ મસ્ત દાખલો ઇઝ ઇક્વલ ટુ x t1, t1 સૂત્રનો કરતા કરું તો v મેક્સ ના છેદમાં x, આ ટાઈમ મળ્યો મને, ઓ થી એ સુધીનો સમય કેટલો, વી મેક્સ બાય, ઓકે આપણે વી મેક્સ શોધવાનો છે નો ડાઉટ, પણ સિચ્યુએશન તમે સમજો। હવે ભાઈ કેસ 2 માં આપણી લીલા સ્ટાર્ટ થશે, તો કેસ નંબર 2 ક્યાંથી ક્યાં, એ થી બી, આ સમજવા માટે છે દોસ્તો, નહીં તો તમને અઘરું લાગે। એ થી બી, હવે તમે એ થી બી નો વિચાર કરશો એટલે આ તમારી પ્રારંભિક સ્થિતિ, આ તમારી અંતિમ સ્થિતિ, એ અગત્યનું છે, આ પ્રારંભિક સ્થિતિ, આ અંતિમ સ્થિતિ, છેલ્લે તો ભાઈ શું થઈ ગયું, સ્થિર એટલે એનો વેગ 0 થઈ ગયો, ઓકે અહીંયા વેગ 0 થઈ ગયો, સોરી પ્રારંભિક તો ને, ઓકે તો એ થી બી માં આ પ્રારંભિક આ અંતિમ, ઓ થી એમાં આ પ્રારંભિક આ અંતિમ, ઓ થી એમાં આ પ્રારંભિક આ અંતિમ, કેસ નંબર 2 માં એ થી બી માં આ પ્રારંભિક આ અંતિમ છે, એ હું લખીશ અહીં પ્રારંભિક વેગ, આના માટે લખવો જોશે v0 is equal to v max, કારણ કે તમારી પ્રારંભિક સ્થિતિ છે, પ્રારંભિક વેગ તરીકે રોલ કરે છે, અને અંતિમ યાની કે v is equal to 0, સમજવા માટે દોસ્તો તમને અઘરું ન લાગે તેમ, આ માટે 0 કારણ કે અહીંયા સ્થિર થઈ જાય છે, સરસ। આ કેસમાં એ તમને આપેલો છે માઇનસ વાય એટલે તમારો વેગ ઘટી રહ્યો છે, ઓકે સમય તમે t2 વિચાર્યો છે, તમે ધારી લીધો a થી b માં, તો એની આપણે ગણતરી સ્ટાર્ટ કરીએ, ઓકે તો આ સ્થિતિનું સૂત્ર આપણે અહીંયા રજૂ કરી દઈએ, આને હું ડિલીટ કરી દઉં, તો અંતિમ વેગ પ્રારંભિક વેગ a હું ટાઈમને યુઝ કરીશ, તો મારું સૂત્ર ફરીથી એ જ રહેશે, v બરાબર v0 પ્લસ at, v શાંતિથી 0, v0 v max એને બદલે માઇનસ વાય, એન ટી ને બદલે t2, ઓકે અને આ બાજુ લઈ લે તો આપણી પાસે જવાબ આવશે v max is equal to y t2 and t2 is equal to v max by y,
સાહેબ તમે તો વી મેક શોધવા નીકળ્યા હતા, હમણાં બધું થઈ જશે, પેલા એટલો સ્ક્રીનશોટ પાડી લો. જો ભાઈ થોડુંક ટફ છે સિચ્યુએશન, મસ્તીની સમજજો, ન સમજાય તો આ લેક્ચર બીજી વાર જોવું. ચાલો ટી વન અને ટી ટુ રેડી છે, ઓકે, વી મેક્સ તરફ આપણું છેલ્લું સ્ટેપ તૈયાર કરી રહ્યા છે. હવે સાહેબ આપણે કેમ શોધશું? તો કે સાહેબ કુલ સમય તમને આપેલો હતો ટી, અને ટી બરાબર શું લખી શકાય? ટી વન પ્લસ ટી ટુ. ઓકે, ટી ઇઝ ટી, ટી વન ની જગ્યાએ વી મેક્સ. આમાંથી કેટલાય દાખલા બનશે, વી મેક્સ ના છેદમાં એક્સ વત્તા વી મેક્સ ના છેદમાં વાય. ઓકે સાહેબ, તમારે વી મેક્સ જોઈએ. ઓકે, તો હવે મારે સાદુરૂપ આપવું પડશે, અને એ સાદુરૂપ માટે હું કામ કરું છું, ટી વી મેક્સ કોમન કાઢ લો. ઓકે, વન અપોન એક્સ પ્લસ વન અપોન વાય, રેડી? સરસ મજાનું યસ, લસા લઈ કામ કરીશું, પછી આપણે વી મેક્સને સૂત્રનો કરતા બનાવશું. લસા એક્સ વાય, વાય ઇધર, એક્સ ઇધર. ઓકે, વી મેક્સ સૂત્રનો કરતા આપણે રજૂ કરીએ. છે ને મસ્ત દાખલો, ઘણા છોકરાને ગમ્યો હશે. વી મેક્સ સૂત્રનો કરતા બહેનો તથા ભાઈઓ, આ સૂત્રનો કરતા કરવાનો છે, તો એક્સ વાય અહીંયા આવશે, એક્સ પ્લસ વાય છેદમાં આવશે. તો લાસ્ટ આન્સર વી મેક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ વાય ના છેદમાં એક્સ પ્લસ વાય ઇન ટુ બ્રેકેટ ટી, એન્ડ ઇટ ઇઝ કરેક્ટ આન્સર. આ કારનો મહત્તમ વેગ એટલો હશે એક્સ વાય ના છેદમાં એક્સ પ્લસ વાય ઇન ટુ ટી. ઓકે, કારનો મહત્તમ વેગ આપણે ધારેલો હતો. ઓકે, હવે આમાં તમને ઘણા બધા દાખલા પૂછે. જો હું કહેતો જાઉં તમને એમ કે એક કાર એક્સ જેટલા અચળ પ્રવેગ, અહીંયા તમને આંકડા મૂકી દે કે 5 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર જેટલો પ્રવેગ, અને વાયની સ્થાને પ્રતિ પ્રવેગ તમને આપી દે -3 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, તો તમે આની આ રિઝલ્ટ તમને યાદ હોય તો તમારું કામ બની શકશે. ઓકે, તો આ ફેમસ દાખલો છે, વ્યવસ્થિત પ્રમાણે આની તૈયારી કરજો.